કા કૂટોનો સંગ આ પહેલો ડેરી કરી છે પણ કૂટોનો સંગ કાશી જાય ત્યાં બેનો ડેરી ચાલશે. પણ ડેરી આપણી ચાલી અને સંઘ કાશી જવાનું થયું. અમે મહિનાનું 18 લાખનું 18 લાખ બહેનોના ખાતામાં આપણે 18 લાખ રોજગારી આપીએ છીએ. વાર્ષિક ટર્નઓવર 2 કરોડ ને 7 લાખ. અને ગ્રાહકનો વિશ્વાસ આવવો જોઈએ કે ના ભાઈ વહીવટ બરોબર થાય છે તો આદર્શ મંડળી ન કહેવાય. अब हम लोग के पास कैपिटल आ गया है, अब हम लोग खुल के करेंगे बिजनेस. સમયમાં તો જોવા જઈએ તો આપણે બધો કામમાં જ સમય જાય છે. પોતાના માટે સમય કાઢવો બહુ મુશ્કેલ હોય છે. अभी हम लोग मतलब ये पैसा राउंड होते होते हम लोग 12-13 लाख का बिजनेस चल रहा है. નમસ્તે બધાને, સેવા ફેડરેશનના પોડકાસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે દર વખતની જેમ સેવાના બહેનોના અવાજને લઈને આપણે આવીએ છીએ. તો એમાં આજે આપણે સાંભળીશું સીતાબાનો અવાજ, જે પ્રમુખ છે પેથાપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના, અને એમના વિશે આપણે વાત કરીશું. જય શ્રી કૃષ્ણ, કેમ છો? બસ મજા છે. તો સીતાબા, મારું નામ પાયલ છે અને હું સેવા કોઓપરેટિવ ફેડરેશનમાં છેલ્લા 5 વર્ષથી કામ કરું છું. અને આપણને ખબર છે કે પેથાપુર મહિલા દૂધ ઉત્પાદક સહકારી મંડળી જે બહેનોની મંડળી છે અને બહુ સરસ રીતે બહેનો કામ કરે છે. અને એમાં શેર હોલ્ડર જે છે આપણા શેર સભાસદ જે 379 છે અને કુલ ગ્રાહક આપણા 800 છે. અને બહુ સરસ રીતે વહીવટ ચાલે છે અને 1991થી આપણે સરસ રીતે વહીવટ કરતા આવ્યા છીએ. તો અમે આશા રાખીએ છીએ કે થોડું તમે તમારા વિશે બોલો અને મંડળી કેવી રીતે જ કામ કરે છે એની વિશે આપણે આજે ખાસ વાત કરીશું. અને એમાં તમારો પરિચય તમે આપો. મારો પરિચય આપું તો મારો જન્મ રાધેજામાં થયેલો અને 1947માં મારો જન્મ થયેલો. પછી ત્યાં હું નિસાર રમતા નિસાર ગયા તો 5 ચોપડીઓ ભણી. પછી તો ઘરકામમાં ભરી ગયા. પછી અહીં પરણાવી દીધા પેઠાપુરમાં. તો જ્યારે હું સાસરા હેઠાના ઘરમાં મારા જેઠબોડા હતા. એટલે પહેલાં પાણીના કુવાતર કશું નહોતું. એક સાલી વરસાદના પાણીથી જે પાકે તો જે તુવેરો ને કપાસ જે પાક એ બધું જ મારા જેટની દવા પૈસા જતા રહે. અમારે બધું જાતે કામ કરીએ, પાર્કો કામ કરવા જઈએ એવી અમારી પરિસ્થિતિ સાસરામાં હતી. આપના ઘેર તો એસારમ કર્યું હતું પણ અહીં આવીને એવી પરિસ્થિતિ આવી કે પારકા કામ કરવા જતા. પછી એમ કરતાં મેં મારા સસરાને કીધું કે બધા પૈસા જતા રહે, આપણે તો બાપાના ઘેર શું જોયેલું હોય તો મહેનત કરીએ, બધા પૈસા જતા રહેતા. મેં અમને દૂધું આપો 2 બહેનોને, અમે 2 બહેનો એક ઘરમાં હતો. તો કોઈ તમને ભેંસો નહીં આપતી. મેં ના આપો તો કશું હોતું નહીં. તો મેં ભેંસો આપવાની ના પાડી. તો પછી મેં મારા બાપુજીને કીધું કે અમને ભેંસો લાવી આપો. એટલે એક ભેંસ તો ધામેણાનો રિવાજ જ હતો, એક ભેંસ તો અમારા રિવાજ જ કઈ ભેંસ તો દૂધ છોડીને આપો. તો મારા બાપુજીએ 2 ભેંસો મને 2 બહેનો લાવી આપી. એ 2 ભેંસોથી અમે વ્યવસાય ચાલુ કર્યો. તો પછી અમે સહકારી મંડળી હતી ત્યાં. તે સહકારી મંડળીમાં ભૈયાના નામે ચાલતી હતી. તો એ દૂધ ભરાયું 6 વર્ષ. એમાં અમને સારો એવો નફો થતો હતો. પણ કોઈ કારણોસર ભાઈઓના વહીવટમાં કોઈ ભૂલ થઈ કે જે થયું એ મંડળી બંધ થઈ ગઈ અંધવિશ્વાસના હિસાબે. પછી પાછું અમે પ્રાઇવેટમાં ચાલુ કર્યું. પ્રાઇવેટે વાળા મૂકતા હતા. એમ કરતાં પછી સેવામાંથી બહેનો આવ્યા તો એમને એમ કે બધી સમજણ આપી પણ કોઈ આપણા મગજમાં બેન તરીકે ઉતરી નહીં કે બહેનો તો કોઈ મંડળીઓનો વહીવટ કરતા હશે, ભાઈઓથી ના ચાલીને આપણે શું ચાલશે. એટલે એમને પહેલી મિટિંગમાં ના પાડી દીધી. બીજી મિટિંગમાં બહુ સમજાયા તો એ પણ મેં ના પાડી દીધી. ત્રીજી મિટિંગમાં ના પાડી દીધી. પણ ચોથી મિટિંગમાં ઈલાબેન પોતી આવ્યા. એટલે ઈલાબેનને બધી સમજણ પાડી. એટલે કીધું હવે આ બેન આવ્યા છે. બહેનોએ કીધું જે હતો કે આ સૌથી મોટા બેન છે, આનું મન તમારે રાખવું પડશે અને મંડળી ચાલુ કરવી પડશે. તો પછી અમે નક્કી કર્યું કે ચલો મંડળી કરીશું તાર. એટલે અમને સમજણ પાડી કે આપણે 51 સભ્યો પહેલાં કરવા પડશે. તો પછી તો બીડું ઝડપ્યું એટલે તો ઝડપ્યું. પછી તો એ સભ્યો કરવા માટે તૈયાર જ થઈ ગયા. તો એ વખત મારા વાહમાંથી 25-30 જણ હતા. તે બધાને સમજાવી દીધા મેં આપણે મંડળી કરીએ. તો વાહનોનો બધાનો વિશ્વાસ હતો એમ કે સીતાબેન છે મંડળી ચાલુ કરશી ગમે એમ કરી. બીજા દિવસે કોમર ફરીને તૈયાર કર્યા. 51 સભ્યો ચાલુ થયા. એટલે પછી અમે સભામાં નંબર આપીને ગયા હતા બેન. એટલે બેનને કીધું કે 51 સભ્યો થઈ ગયા.
એટલે પછી બહેનો તરત જ આવ્યા, એમને ચાલુ મંડી કરાવી હતી પેઠાપુરમાં, એટલે બહેનો આવ્યા ને પછી બોલાયા અમને બધાને સંઘમાં ગયા. તો સંઘમાંથી સાહેબે કીધું કે પિતાપુરમાં બેન મંડળી નહીં ચાલે, તમે આવ્યા છો. એમ કે ભાઈઓની મંડળી નહીં ચાલી તો બહેનો કઈ રીતે ચડવી શકશે? એટલે બહેનો એ ગામમાં મંડળી નહીં ચડવી શકે કે ભાઈઓની બંધ થઈ ગઈ છે એટલે. પણ બહેનોએ તો કીધું એ વખત સવિતાબેન રામુબેન એ હતા કે નહીં ચાલે તો અમે સાધન પાછો મૂકી દઈશું, લઈ જઈએ. પણ અમને મંડળી કરવાની પરવાનગી આજ દાજુ હશે. તો એ લોકોએ જે લખવાનું હતું બધું લખી અને પછી એમનો સાધન એ દિવસે આપ્યો અને 21/12/51 મંડળી અમે ચાલુ કરી 51 સભ્યોથી. તો સીતાબા, તમે તો કીધું કે 51 સભાસદ અને દૂધ તો ભેગું કરી દીધું આપણે મંડળીમાં, તો તમને કેવું લાગે છે કે કેવી રીતે આપણે શીખીએ આગળ, કે આ બધું કેવી રીતે કામ થઈ શકશે? આ બધું કામ કરવા માટે જ્યારે મારા કાકા બાપા હતા, મારા ભા 2 ભાઈઓ હતા, તો મારા બાપા એકલા હતા ને 4 ભાઈઓ હતા. જ્યારે એ 5 ભાઈઓની મિટિંગ કરું ને તો હું જોડી બેસતી હતી અને આ વહીવટોની વાતો કરું ને એ વખત હું કાંદાની સોંપતી હતી, નાની હતી ત્યાંથી. એટલે વહીવટ વિશે મને જ્ઞાન હતું. એટલે પછી મંડી ચાલુ કરી. એટલે પહેલા દિવસથી જ મંત્રી જયરાજબેન હતા, મેં પહેલા દિવસથી જ એમને કીધું કે આ રોજનો રોજ સસ્તી મૂકી કરવી પડે. જયરાજબેન પર મને સસ્તી મૂકી ના આવડે. મેં કીધું ના આવડે તો સંઘમાં આપણે કેટલું દૂધ મોકલ્યું, સંઘમાંથી કેટલો ફેટ આવ્યો અને આપણો ફેટ અને આપણી કિંમત એ કરો અને પછી એમાંથી સંઘમાંથી વધારે પૈસા આવ્યા કે ઓછા આવ્યા એ જુઓ, એટલે આપણો નફો આપણને ખબર પડે. મેં એ રીતે જયરાજબેનને સમજણ પાડી. સેવાંતી ઘણી તાલીમો આપી. સેવાંતી 10 દિવસ સુધી બહેનો સવાર સાંજ આપતા હતા એ કન્યો મંડી ચલાવવા માટે, શીખવાડવા માટે. એટલે લતાબેન હતા, જયરાજબેન હતા, એમને ખૂબ તાલીમ આપી. મને પણ જોડી બેસાડતા એટલે મને થોડું જ્ઞાન થતું. એ રીતે મંડી ચાલુ કરીને વહીવટ બધું શીખી ગયા. તો બીજી મંડળીમાં અમને મિટિંગ કરવા લઈ ગયા હતા. તો ત્યાં જઈને કે સીતાબા તમારે મિટિંગ ચલાવવાની છે. મેં કીધું સારું. તો પહેલાં મેં પ્રશ્ન પૂછ્યો બેનો કે બેન તમે સેમ્પલ દૂધનું શું કરો છો? કે સેમ્પલ દૂધ તો અમે ઘેર વાપરવા માટે લઈએ છીએ. કીધા તમારો ફાયદો ખોટો છે. એટલે બેનો ખોટું એ લાગ્યું મેં આવું કીધું એટલે. પણ સત્ય હકીકત તો કેવી જ પડે આપણે જ્યાં થાય છે. બરાબર છે. કીધું પાસે દૂધ એ મંડળીથી લેવાય નહીં. જો તમે લઈ જાઓ લઈ જતો હોય વધો નહીં, કે લઈ ના જવા પછી બંધ કરો તો વધો નહીં. બાકી કાયદો એ કહેશે કે પાસે દૂધ મંડળીથી ગ્રાહક એક ચેરમેને કે કર્મચારીએ પાસે દૂધ લઈ જવું જોઈએ નહીં, એ ચોરી ગણાય. બરાબર છે. તો સીતાબા, અત્યારે આપણે જે મકાનમાં બેઠા છીએ બહુ સરસ પાકું મકાન છે, પણ શરૂઆત તમે કહેશો કે આ મકાન આપણે કેવી રીતે બન્યું? આ મકાન અમે પહેલાં ભાડાના મકાનમાં મંડળી કરી હતી. તો 800 રૂપિયા ભાડું આપવું પડતું હતું, લાઇટ બિલ ભરવું પડતું હતું. તો પછી આ એક રૂમ પોસ્ટમોર્ટમ રૂમ હતો, આટલો એક જ રૂમ હતો. બીજું આમ સાપડું હતું ઉપર. અમે ચોમાચીડિયાનો તો પારે નહોતો. હા. તો પછી મેં સરપંચને કીધું આ ખાલી પડી ગઈ છે, એ રીતે ના નહોતું ભાડું ના ભરવું પડે. કે હડો તાલુકો ખોરિયાનો તે અમે આટલો તો જૂહો પડેલો, મેં 3 પોસ્ટમોર્ટમ થયેલો. પછી તો વડનગર થયું એટલે એ બંધ થઈ ગયું હતું. તો અમને ખોલી આવ્યું. તો પહેલી વખત 100 રૂપિયા ભાડું કર્યું હતું, તે અમે તો ભરવા ગયો. એ તો જ ભરવું પડે, વડનગર ભરવું પડે એટલે ભરવા ગયો. પહેલી વખત 100 રૂપિયા ભર્યા. પછી તો મેં કીધું લાવો આપણે કાગળિયો કરીએ. પછી તો કાગળિયો ચાલુ કર્યો. ફેર ભરવા ગયો એટલે કે તમે કાગળ ચાલુ કર્યા છે ને એટલે ભાડું નહીં લેવાનું. તે ના લીધું. તે અમે ખાસું 10-12 વર્ષ સુધી રાહ જોઈ. ટોકો કહીએ આરોગ્ય ખાતામાં, પણ એનો કોઈ જવાબ ના મળે. પછી જ્યારે પાલિકામાં બેઠી તો મંત્રી જોડે જોવડાયું કે આરોગ્ય ખાતું ખરું પણ જમીન કના હસ્તક છે. બરાબર છે. એટલે પછી જોયું હતું કે આપણે પેઠાપુર ખાતે છે. તો મેં કીધા મંડળી ના લે. પછી મેં 2-4 ભાઈઓ હારા હતા એમને વાત કરી બોર્ડ મિટિંગમાં કે આ જમીન આપણે બહેનો ફાળવી આવીએ તો સારું કહેવાય. તમારા ગામનું નાક છે, અમારે તો લઈ જવી છે. હું ગામ તો તમારું છે, તમારામાં તમારું ગામનું નાક નહીં કરવાનું છે. તો પછી કે હળો મિટિંગમાં આપણે વાત કરીએ. તો ભાઈઓ મિટિંગમાં લીધું. પછી કેમ કે આપણા જમીન છે એ દૂધ મંડળી મહિલા મંડળી ફાળવી દઈએ. અને તાકડો આનંદીબેન હતો કે આનંદીબેનને કાયદો કાઢ્યો હતો કે મહિલા મંડળીઓને જમીન આપી. એટલે પછી એક ઠરાવ પસાર કરી દીધો અને બધી સહીઓ 21 સભ્યો હતા, 21 સહીઓની સહીઓ લઈને આ જમીન આપણને પરત કરી. બહુ ફર્યા પણ જ્યારે હું પાલિકામાં પ્રમુખ બની એટલે સહી કરીને આ જમીન આપી દીધી મહિલા મંડળી.
ત્યારે આવી જમીન લેવા જઈએ તો 5 કરોડ રૂપિયા આ જમીન ના મળે. એક બાજુ પંચાયત, એક બાજુ પોલીસ સ્ટેશન ને વચમાં આપણી મંડી. સો આ રીતે જમીન એ રીતે લેવા મંડી. તો એઝ એટલે સારો નેતા તમે તો છો જ, સરસ રીતે કામ કરો છો, તો એક સારા નેતામાં કેવા પ્રકારના ગુણ હોવા જોઈએ? સારા પ્રકારના નેતામાં પહેલાં તો મંડળીની દેખરેખ માટે આપવું જોઈએ. નેતા બન્યા તો ઘેર બેસી નેતા ના થાય. મંડળીમાં જોવું જોઈએ કે કેવું કામ સચ્ચાઈથી ચાલે છે, અંદર ચોરી થાય છે, કશું થાય છે, એ બધું જોવું જોઈએ. અને ચેરમેને એટલું રહેવું જોઈએ વહીવટદાર રીતે કે કોઈ દિવસ પાસે દૂર કે અંદરથી 1 રૂપિયો આગો પાછો ના કરે. એ ચેરમેન બને એ સચ્ચાઈથી કોમ હેડ તો મંડળી આગળ આવે ને સચ્ચાઈથી મંડળી બેડું પાર થાય, બાકી ના થાય. બરાબર છે. તો તમે એક આ વ્યક્તિગત ગુણની વાત કરી કે વ્યક્તિગત નેતા કેવો હોવો જોઈએ, અને એક આપણે મંડળીની જ્યારે આપણે વાત કરીએ છીએ કે આદર્શ મંડળી કે બહુ જ સરસ રીતે મંડળી કામ કરે છે, એવું ક્યારે કહી શકાય? ફેટમાં, દૂધમાં કે કોઈ કર્મચારીમાં કોઈમાં કોઈ ભેદભાવ ના હોય કે ધારો કે તમે આવ્યો છો દૂધ લઈને તે તમને ફેટ એક વધારે આપો ને બીજાને 1 ફેટ ઓછું આપો કે દૂધ વધારે લખો કે એ કોઈ જાતનું પ્રકારનું અંદર કશું થવું ના જોઈએ. અને ગ્રાહકનો વિશ્વાસ આપવો જોઈએ કે ના ભાઈ વહીવટ બરોબર થાય છે તો આદર્શ મંડળી ન કહેવાય. બરાબર છે. અને આપણી આ મંડળીને કયો વર્ગ મળ્યો છે? અવર્ગ મળે છે. અવર્ગ મળ્યો છે. સરસ. અને તમે થોડું આખા દિવસની દિનચર્યા વિશે તમે જો જણાવી શકો કે મંડળી આપણે ખોલીએ, ચાલુ કરીએ છીએ મંડળી, અને ત્યારથી લઈને સાંજ સુધી આખા દિવસ આપણે કેવા પ્રકારના કામ કરીએ છીએ મંડળીમાં? સવારે તો પહેલાં સાંજે 6 વાગે મંડળી ખોલીએ કે સવારે 6 વાગે ખોલીએ. પહેલું તો આ કોમ્પ્યુટર ફેટ મશીન ચાલુ કરવું પડે. એને 15 મિનિટ 20 મિનિટ તપાડવું જોવું. એ તપાડું છું કે એમની માયું તરફ ફેટ કાઢીશું, એ આપણી પ્રમુખની જવાબદારી આવે છે. બરાબર છે. પછી આ કોમ્પ્યુટર કેવી રીતે ચાલવું છે, હિસાબો કેવા થાય છે, અને ગ્રાહકના મોબાઈલમાં એ દૂધ ટેકનોલોજી આવી એટલે તો ગ્રાહકના મોબાઈલમાં નંબર જતો રહે, તરત દૂધ ભરાય એવો એનો નંબર લખાઈ જાય, એનું દૂધ કેટલું આવ્યું લખાઈ જાય, એનો ફેટ લખાઈ જાય, અને એની કિંમત રોજની રોજ લખાઈ જાય ટંકે ટંકની. 10 દિવસનો સરવાળો આપણે એને કહેવાની જરૂર નહીં, એના મોબાઈલમાંથી સરવાળો થાય મારું આટલું દૂધ ભરાયું છે. ઓકે, તો બહુ સરસ રીતે ટેકનોલોજી અને સંગવારાય જો કા ગ્રાહકનું આટલું દૂધ છે. આ રીતે બધી પ્રોસેસ થાય છે. બરાબર છે. ને આપણે સવાર સાંજ 2 ટાઈમ? આ 2 ટાઈમ. ઓકે. તો સીતાબા, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ને તમારી વાતોમાંથી પણ લાગે છે કે અત્યારે હાલ ટેકનોલોજી વધી ગઈ છે કે આપણે અહીંયા જે એન્ટ્રી કરીએ છીએ એ ડાયરેક્ટ સંઘમાં દેખાય છે. બરાબર. તમે જેમ વાત કરી કે સભ્યને મોબાઈલમાં તરત જ મેસેજ આવી જાય છે કે ભાઈ આટલા લીટર દૂધ આવ્યું, આટલા ફેટ છે અને આટલા રૂપિયા તમારે થાય છે. તો શરૂઆત કોમ્પ્યુટરની કેવી રીતે થઈ મંડળીમાં? અમે સંઘમાં ગયા હતા, કોઈ કામ હોય તો એ કોઈ યાદ નહીં, પણ સંઘમાં ગયા હતા. ત્યાં DS પટેલે વાત કરી કે તારું કોમ્પ્યુટર શું આપણે ત્યાંથી આનંદથી સંઘને ફાળવ્યો છે, તો એમની મજો પૈસા વિના. તો મેં કીધું અમને એક આપો કે ઓ સીતાબા તમે નહીં ચલાવી શકો. મેં અમારે નહીં ચલાવીએ તો તમારે જે પૈસા લેવા હોય લઈ લેજો, પૈસા તમને ના દઈશું, હું અગામાં ના નાખી દઉં. બરાબર છે. પછી એક એમને ફાળવ્યું ચેરમેનને એમને કે પિતાપુર આપો એ. તો ત્યાંથી 4 દિવસ શીખવાડવા માટે ભાઈઓ મોકલ્યા, અને લતાબેન બચારા જતા રહ્યા પણ જયરાજબેનને 2 શીખી ગયા. કોમ્પ્યુટર સરસ રીતે ચલાવવા મળે. પછી સોલર પાવરની વાત થઈ કે સોલર પાવર એમ કે મંડળીઓને લઈ આપવાના છે સબસિડીમાં. તો મેં કીધું અમારે પિતાપુર લઈ આપો કે તમારે તો સાપુર છે તો મૂકશું. મેં સાપુર છે પણ મારા પાલિકા ચૈના પર મૂકીશું કે મૂકવા દેશે મેં હવ. તો કે તમે પૂછીને કહેજો. મેં કીધું હું આનંદ ફોન કરું સરપંચનો. પછી મેં ફોન કર્યો કે હવે તમે તાર ગોઠવણ પંચાયત તમારી છે ને. તો પછી સોલર પાવર ખાસો 20 વર્ષ સોલર પાવર ચાલુ થયો. તો તમને શું લાગે છે કે કોમ્પ્યુટર આવ્યા, ફેટ મશીન આવ્યું, તાલીમો લીધી, સોલર પેનલ આપણે લગાવ્યું, તો કેવા પ્રકારના ફાયદા છે આમાં? કેવા પ્રકારના તમે? ફાયદા તો ખરા. મોર અમારું જે બિલ આવતું હતું સોલર લીધું તો એમાં બિલકુલ ફ્રી થતું હતું. પાવર બિલકુલ એ ભરવો નહોતો પડતો. અને આ લીધો થોડી ભૂલ પડી છે પણ એ સુધરી જશે તો અમારે તો ફાયદો જ છે ને. જે બિલ છે 7,000 બિલ આવે છે નહીં આવે એટલે એ તો ગ્રાહકનો ફાયદો છે ને. બરાબર. એટલે એના માટે હું કર્યું
કટિબંધ થઈને આ બધી જે નવી ટેકનોલોજી નીકળે એ લેવા માટે તૈયાર થઈ ગયું છું. ઓકે. અને આપણે બહેનોને ટોટલી બધું જ પેમેન્ટ જે છે ઓનલાઈન જ કરીએ ઓનલાઈન. તો તમે જે કીધું કે મંડળી અત્યારે સરસ રીતે ડિજિટલ ઉપર કામ કરે છે, તો શરૂઆતમાં બહુ તકલીફો પણ પડી હશે. શરૂઆતમાં તો તકલીફોનો કોઈ પાર નહીં. ભાઈઓ જાત જાતનું બોલું, આપણે નહીં ચાલે ના શું ચલવી હકશી ના બેનો શું કરશી ના નકોનું ઉપાસણ કર્યું છે. અને મારા ઘરવાળા તમે નકોમો વાસીતા બાર મૂક્યો છે કે નકોમો નકોમો એ તો ખેડૂતી ભાષા કે જમ કરી મહાત્વમાં એમને બનાવી સાથે કરવા દો ને આપણું શું જશે કે સો કરતો. એમને એવી હિંમત આપી કે સો કરતો કરું છું બેનો તો કરવા દો ને કે જમ થશે. બરાબર. 5 રૂપિયા કમાશે પોચ ખુશી, બીજું જ કશું નહીં થાય કે આપણે ભાઈઓ કોઈ નાખ્યા. પછી બધા પૈસા સોન થઈ ગયા. 2-4 વખત મિટિંગ કોઈ બી કરી તો જૂનો જે સાધન હતા અમે મંડી ચાલુ કરી ત્યારે માંગ્યા તો એ ભાઈઓ ના આપ્યા. ઓહો. અમારો શેર હતો તો એ સાધન અમને આપ્યા નહીં. ટેબલ ખુરશી પંખા બધું જ હતું પણ એ કશું ના આપ્યું. અમે બધું નવું બસાયું. સરસ. અને તમને સંઘ દ્વારા તમને કોઈ તાલીમ કાં તો એક શૈક્ષણિક પ્રવાસ જેવું મળ્યું હોય? હા, પહેલા વર્ષે પાવાગઢનો પ્રવાસ કરાવ્યો હતો સંઘે. એ સંઘના પૈસે જ કરાવ્યું હતું. બરાબર. અને નફો 10,000 વેચ્યું પહેલા વર્ષે. તો લોકોને એમ કે ગમે એ વખતે એકાદ સભ્ય જતો એકવી બારી ચાલુ કરીને એકત્રિત નહીં તો એનું એક 6 મહિનામાં પૂરું વરત હતું. 6 મહિનાનો નફો મેં 25,000 30,000 જેટલું વેચ્યું હતું. પણ પછી તો ગ્રાહક વધવા જ માંડ્યા. પછી બીજો પ્રવાસ અમે આબુનો કરાવ્યો. અરે વાહ. પછી ત્રીજો પ્રવાસ હળવાડનો કરાવ્યો. એમ કરતા કરતા આખી દુનિયાના પ્રવાસ કરાવી દીધા. સરસ. અને તમે સેવામાંથી બહાર પણ ગયા હતા? હા, સેવામાંથી હું તમને કેવો અનુભવ છે? પહેલી સેવાની પહેલો પ્રવાસ મારો સ્વિટ્ઝરલેન્ડનો. અરે વાહ. પછી બીજો આપણો પટણાનો. પછી ચોથો પ્રવાસ શ્રીલંકાનો કર્યો. તમને કેવું લાગ્યું ઘરમાં એટલે ગામમાંથી બહારથી બીજા દેશમાં કેવો અનુભવ છે? અરે પહેલી વખત જ્યારે મારા સ્વિટ્ઝરલેન્ડ જવાનું થયું ને તો મારા રાધેજામાં બધા ખુશ થઈ ગયેલા કે આપણે ખાઈ જોઈશું. અને એ પીઠાપુરમાં મારા સરપંચને બધાએ મારું બહુ માન કર્યું હતું કે આપણો એક બેન આટલો આગળ ગયો કે આપણા ગામનું ગૌરવ થયું. એટલે મને બધો એમ કહો મિટિંગ કરીને બોલાવી હતી. એટલે આપણે બહાર જવાથી આપણી ઓળખાણો થઈ. બાકી ગામમાં આપણે જો સારું કામ કર્યું હોય તો આપણી નોંધ નીકળે. બાકી આપણો પરદેશી ભગવાનના ઘેર જઈએ તો કોઈ બાર વાયના થાય. તો તમને શું લાગે છે કે મંડળીમાં જોડાવાથી, સેવામાં જોડાવાથી, સંઘમાં જોડાવાથી તમારો પોતાનો વિકાસ કેવી રીતે થયો? એના વિશે તમે કહેશો? વિકાસમાં તો આપણે જેમ જોડાઈએ, ધારો કે આપણે ખેતીનું કામ કરીએ છીએ તો આજે ખેતીનું કામ થોડું સારું થયું તો બીજા વર્ષે વધુ સારું થાય. એ રીતે પણ આ એક ધંધો જ છે. તો આપણે આને કઈ રીતે આગળ લઈ જવું એ પછી આપણે વિચારવાનું. અને ગ્રાહકને જેવી રીતે સમજાવવા, જેવી રીતે રાખવા એ મુખ્ય કારણ છે. ઓકે. તો આપણે બહુ સરસ રીતે વાત કરી મંડળીની. તો આટલું સરસ રીતે તો મંડળી કામ કરે છે, તો આપણને કેવા પ્રકારના પડકારો, તકલીફો આવે છે અત્યારે હાલમાં? તો બીજી કોઈ તકલીફ નહીં. કોઈ વાર સંઘમાંથી ફેટ કપાઈ ગયો હોય તો અહીં આપણે જોવાનું. ગ્રાહકને તો બિચારાને આપણા ઉપર વિશ્વાસ મૂક્યો હોય તો હું તરત જ સંઘનો કાગળ આવે તો તરત જ સંઘમાં જઉં કે ભાઈ આજે અમારું ફેટ કેમ કપાણે છે, ઘણું સેમ્પલ બદલ્યું તમે કહી દઉં મોડા પર. હું જઉં એટલે જોપામથી એ લોકોને ખબર પડે સીતાબા એ લોકો ભૂલ છે. બરાબર છે. અત્યારે હાલ આપણે જોઈએ છીએ કે જળવાયુ પરિવર્તન, જે આપણે આબોહવામાં જે ફેરફાર થાય છે, તો એમાં કોઈ તકલીફ છે ખેતીમાં કાં તો પશુપાલનમાં? એમાં ઘણી તકલીફો છે. કેવા પ્રકારની? પશુ હેઠળમાં તો થઈ જાય, ડૉક્ટરો બોલાવવા પડે. ખેતરમાં તો જે પાકતું હતું પહેલાં એનાથી અડધો પાક થઈ ગયો. કારણ કે જીવાત પડે. અત્યારે હાલ તમે ખેતરમાં જોવા આવો ને તો પેલા મૂછવાળા ઊંઘા પડ્યા છે એંડા ઉપર, તમે ઉતારવા પહેરવાનું ના ગમે. કાલે જો ખેતરમાં જઈને આવીને તો આપણા શરીરે ચડી જાય બધા. એટલે એ જીવાત પાકો શું કરી નાખો. બરાબર છે. એટલે એના હિસાબે આપણને નુકસાન પડે. અને પશુપાલનમાં કોઈ તકલીફો છે આપણને? પશુપાલને કોઈને જો આવી દવા બારો ને એવું બધું ખવડાવવામાં આવે છે, આ બધો રોગચાળો જે આ જીવાત પડી હોય, મલેરિયા ચોકીના આપણે ખંચેરી નાખીએ તો એ પણ ચોક જતું રહે, તાપરું ચડે, મોઢું પડી જાય, એવા બધા અનેક જાતના રોગ થાય. પણ આપણે સરકાર તરફથી વર્ષમાં 2 વખત
ઘર સૂંટાની રસી અને ચરણિયાની ગોળીઓ દરેક પશુને ઘેર ઘેર જઈને ડૉક્ટરો આપું છું. ઓકે. અને પશુ આપણું બીમાર પડે તો આપણે ક્યાં કોન્ટેક્ટ કરીએ ને કેવી પશુ આપણું બીમાર પડે તો સંઘમાં વિઝિટ લખીને મોકલવાની. દૂધ ચલતા ગાડીના હંગાથી એટલે તરત ડૉક્ટર આવી જાય. ભલે 1000ની દવા થાય, 2000ની દવા થાય, પણ 175 રૂપિયામાં બી દવા થાય. બરાબર છે. પછી પશુના જો કોઈનું પશુ બીમાર પડી મૃત્યુ પામે તો 25,000નો વીમો એનો 25,000 રૂપિયા પાસ થાય. બરાબર છે. અને સીતાબા, તમે જે યુવા પેઢીની આજે વાત કરી, તો આવનારી પેઢીમાં આપણે આ ચળવળમાં લાવવા માટે આપણે શું કરી શકીએ જેથી બહેનો આકર્ષિત થાય ને આ ધંધામાં આપણે આવી શકીએ? અમે એ તો હાલ કોઈ આપણું દેખાતું નહીં, કારણ કે હાલ તો કોઈને પશુપાલનમાં ભરવું જ નહીં. પણ જાણે 2 વર્ષ 5 વર્ષ જશે અને જાણે એમને તકલીફો પડશે, થોડા ભણેલા છે એમને ખેતી તો કરવી પડશે. એક ભાઈથી ઘર હેઠશે અને જો બૈરાનો ટેકો હશે, સાઈડમાં પશુપાલન કરશે તો જ એમનું ઘર હેઠશે. એટલે પછી એ એમને જાતે ભરશે. આપણે તો સમજાવીએ છીએ ઘણો, પણ અત્યારે તો સમજાવવાનું કોઈ અરજ નહીં. અત્યારે તો બધાના જમીનો ટુકડી વેચાય છે અને રૂપિયા આવે છે, એટલે બહુ નહીં હેઠતું. તમે શું સંદેશો આપવા માંગશો કે આ આગળ કેવી રીતે લઈ જવું આ કામ? બસ આવી રીતે સમજાય જેના ખેતી કરતા હોય એમના બૈરોના આપણે સમજાવવા પડે. ચોક મિટિંગમાં હોય, આ હોય, હું એવો બૈરો પહેલી મિટિંગમાં લઈ જાઉં. ખેતીવાળો બૈરો તો હું આ બધું સમજાવું કે આવું કરો, આવું કરો. એટલે કોઈ નાનો છોકરો છે, વંશ છોકરો મોટો થાય એટલે રાખજો, પણ રાખજો ખરો એવું કહું. બહુ સરસ રીતે તમારી સાથે વાત થઈ. અને તમે છેલ્લે તમારે શું કહેવું છે બહેનો માટે, મંડળી માટે, સેવા માટે? બહેનો તમને માટે કેવું લાગે છે પોતાનું? મને પોતાને એવું લાગે છે કે જો બહેનો આવી રીતે બહાર નીકળું તો દેશનું એ ભલું થાય, ગામનું એ ભલું થાય અને બધું જ સારું થાય. એક હું આપું તમને દાખલું, તો મારા ગામમાં દરબારની દીકરી પૈણાબાની હતી. એમના આખું તબેલાનું દૂધ અહીં આવતું હતું. અત્યારે આ મોઢું જ છે, દૂધ આવે છે એમનું. તો એમની પરિસ્થિતિ થોડી બગડેલી હતી. દરબારને તો કરિયાવરમાં બહુ વાળવું પડે કે સીતાબા શું કરીશું, નિહળો હોની ઘેર ને એથી 10 તોલા હોનું લીધું. પછી કાપડિયાને ઘેર ત્યાં એથી જોતું હતું એટલું કાપડ લીધું. અને પછી રસો આપણે સીધાવાળાને પડી ગયા વેપારી, તો એથી જે જોતું લીધું. મેં જો અમારી મંડળી દૂધ આવે છે ને ફાર્મમાંથી તેમના બધાને પૈસા ચૂકવી દઈશું. બરાબર. તો એવી રીતે એમ કે બહેનોનો વહીવટે વધ્યું અને આવી રીતે કરવાથી ગામનો સુધારો થાય કે ભાઈ બહેનોની મંડળીમાં દૂધ ભરાઈશું તો આપણે આવીશું. એટલે બહુ જ મજા આવી તમારી સાથે વાત કરવાની અને ઘણું બધું શીખવા મળ્યું. તો ખૂબ ખૂબ આપનો આભાર. તો સેવાનો વધારે આભાર કે આટલું અમને આગળ ચઢાયા. નહીં તો અમે તો 4 લાવત ને 200 નો વત ને 2 વત એટલું આવડત. બહુ સરસ. આભાર તમારો. નમસ્તે.